गुड मॉर्निंग विद्यार्थी, धोरण 6 विषय गुजराती पाठ 7 पगले पगले शौर्य गीत छे, लेखक छे संत बाल। तो हवे आगळ आपणे प्रश्न 3 नीचेना शब्दोने शब्दकોષમાં ગોઠવી તેના શબ્દ કોષમાંથી અર્થ લખો। તો તમને આપ્યા છે શબ્દ ધૈર્ય, પ્રેમળતા, શિસ્ત, પાદક, કંકર, હિંમત, પ્રસ્તુત, અપેક્ષા, ઘાસડી, જ્ઞાન, ક્ષમા અને ત્રિવિધ। તો ઉત્તર છે, તો પહેલો આવે અપેક્ષા શબ્દકોષ પ્રમાણે, કંકર, ક્ષમા, ઘાસડી, જ્ઞાન, ત્રિવિધ, ધૈર્ય, પાદર, પ્રસ્તુત, પ્રેમળતા, શિસ્ત અને હિંમત। હવે શબ્દોના અર્થ, અપેક્ષા એટલે ઈચ્છા, આકાંક્ષા, કંકણ એટલે કાંકરો, ક્ષમા એટલે માફી, ઘાસડી એટલે ગાંઠડી, પોટલી, જ્ઞાન એટલે જાણવું અને સમજવું, ત્રિવિધ એટલે 3 પ્રકારનું, ધૈર્ય એટલે હિંમત, ધીરજ, પાદર એટલે ભાગોળ, પ્રસ્તુત એટલે કહેવામાં આવેલું જેને વિશે કહેવાનું કે કહેવાતું હોય તે, પ્રેમળતા એટલે હેત, પ્રેમ ભાવ, શિસ્ત એટલે નિયમબદ્ધ વર્તન, હિંમત એટલે બહાદુરી, વીરતા। પ્રશ્ન 4 નીચેની પંક્તિઓ ના શબ્દો આડા અવળા થયા છે તેને યોગ્ય ક્રમમાં લખી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો। 1 સાવધ પગલે રહીને પગલે જા પ્રેમળતા પ્રગટાવે, પગલે પગલે સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવે છે, ના તારી ખોતો હિંમત જોતો સ્વાર્થના સામે। જવાબ, હિંમત તારી ખોતો ના, સ્વાર્થ સામે જોતો ના। હવે પંક્તિમાં આડા આડા શબ્દો કરવાથી કશો અર્થ નીકળતો નથી, જ્યારે શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવવાથી સુંદર અર્થ પ્રાપ્ત થાય છે। એટલે જો લીટી આડી અવળી લખાઈ ગયા શબ્દ ખોટા તો એનો અર્થ ખોટો થાય, પણ જો સીધી કાવ્ય પંક્તિની લીટી લખીએ તો એનો અર્થ સાચો થાય છે। પ્રશ્ન 5 નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો કોષ્ટકમાંથી શોધો। તો જુઓ, સભર, પંથ, સ્તંભ, આજીજી, નિર્ભય, જોર, ઉર, સ્મિત અને કંચન। તો જુઓ, સમાનાર્થી શબ્દ સભર એટલે ભરપૂર, પંથ એટલે રસ્તો, સ્તંભ એટલે થાંભલો, જે રીતે ચોપડીમાં તમને કરીને આપ્યા છે એવી તેનો અર્થ રસ્તો, તેનું ચોરસ કરવાનું, સ્તંભ એટલે થાંભલો તો થાંભલાનું ચોરસ કરવાનું, આજીજી એટલે વિનંતી, નિર્ભય એટલે નીડર, જોર એટલે બળ, ઉર એટલે હૃદય, સ્મિત એટલે હાસ્ય, કંચન એટલે સોનું। હું આ જે શબ્દના અર્થ બોલી છું ને એ અર્થમાં તમારે આ તમને જોડકું લખીને આપ્યું છે કોષ્ટક, એની અંદર તમારે ચોરસમાં શબ્દ બનાવવાનો છે ચોરસ કરીને। હવે ભાષા સત્તા, સમાનાર્થી શબ્દ પગલું ડગલું, અંતર મન, ખાડું તલવાર, સેવા ચાકરી સારવાર, પ્રેમ હેત પ્રીતિ, કાંટો એટલે સૂળ, હિંમત એટલે હામ બહાદુરી, પાઠ એટલે બોધ શીખ। વિરુદ્ધાર્થી શબ્દ કાંટો એટલે પુલ, હિંમત એટલે ના હિંમત, શાંતિ એટલે અશાંતિ, ધૈર્ય એટલે અધીરતા, શિસ્ત એટલે અશિસ્ત। ત્રીજું, હવે જોડણી સુધારવાની છે, તમારી જાતે સુધારવાની છે। નીચેનું સંજ્ઞાનું જાતિવાચક અને વ્યક્તિવાચક સંજ્ઞામાં વર્ગીકરણ કરો। તો જાતિવાચકમાં કયા કયા આવે, પંખી, નગર, ફૂલ, શાળા, ઝાડ, ગામ, પર્વત, નદી, સરોવર, પશુ। વ્યક્તિવાચકમાં શું આવે, ગાંધીજી, વલ્લભભાઈ, પ્રિયા, કબીરવડ, હિમાલય, ગંગા, ભાવનગર અને સુરત। નામ હોય એ વ્યક્તિવાચકમાં આવે। હવે પરીક્ષા લક્ષી વિશેષ પ્રશ્નોત્તર,
કવિએ કેવી રીતે સાવધ રહેવાનું કહ્યું છે? કવિએ પગલે પગલે સાવધ રહેવાનું કહ્યું છે. સાવધ નો અર્થ શું થાય? સાવધ નો અર્થ સાવચેત થાય છે. કવિએ સાવધ રહીને શું પ્રગટાવવાનું કહ્યું છે? સાવધ રહીને પ્રેમળતા પ્રગટાવવાનું કહ્યું છે. કવિએ શાના અજવાળે પંથ કાપવાનું કહે છે? કવિ અંતરના અજવાળે પંથ કાપવાનું કહ્યું છે. પાંચમું, કવિએ શાની ધારે ચાલવાનું કહ્યું છે? કવિએ ખાડાની ધારે ચાલવાનું કહ્યું છે. છઠ્ઠું, ખાડું એટલે શું? ખાડું એટલે તલવાર. સાતમું, કવિએ શું ધારણ કરીને ચાલવાનું કહ્યું છે? કવિએ ધૈર્ય ધારણ કરીને ચાલવાનું કહ્યું છે. આઠમું, કવિએ કેવો પંથ કાપવાની વાત કરી છે? કવિએ દુર્ગમ પંથ કાપવાની વાત કરી છે. દુર્ગમ પંથ એટલે કેવો પંથ? દુર્ગમ પંથ એટલે મુશ્કેલ રસ્તો. દસમો, કવિએ સૌનો જ્ઞાનનો પાઠ આપવાની વાત કરે છે? કવિ સૌને શીત શાંતિ સેવાનો પાઠ આપવાની વાત કરે છે. અહીંયા પાઠ આપો એટલે શું? પાઠ આપો એટલે શીખવવું અથવા બોધ આપો. તો ચાલો વિદ્યાર્થીઓ, આટલા મેં સવાલ જવાબ કરાયા એ તમારી નોટમાં તમારે સારા અક્ષરે લખવાના છે અને ઘરકામના ચોપડામાં પણ લખવાનું છે. એટલે ઘરકામ અને વર્કકામ, ગુજરાતી નોટ વર્કકામ અને ઘરકામના ચોપડામાં પણ સારા અક્ષર લખીને તમારે મોઢે કરવાના છે. અને ફોટોમાં સમાનાર્થી શબ્દો શોધીને ચોરસ પણ બનાવવાનું છે.